पंडिया परिवार ना जीव जोखम मा मुकाई गयो हतो। मुख्यमंत्री आवास योजना भ्रष्टाचार नी पोल खुली थई गई छे। सयाजीपुरा पानी नी टाकी पासे विनायक रेसिडेंसी मा टावर आई मा घर नंबर ना स्लैब ना पोपड़ा खरी पड़ा हता अने खोडियार नगर पासे मुख्यमंत्री आवास योजना विनायक रेसिडेंसी मा अचानक ज स्लैब ना पोपड़ा उखड़ी पड़ता होनारत थता बची हती। 2017 मा विनायक रेसिडेंसी मुख्यमंत्री आवास योजना नु उद्घाटन करवामां आव्युं। 12 लाख रूपया मा मुख्यमंत्री आवास योजना हेठळ मकान फाळवामां आव्या हता। परिवारजनों मा गभराट नो माहौल सर्जायो छे। कॉन्ट्राक्टर द्वारा हल्की गुणवत्ताना मटीरियल्स वापरी लोकोना जीव जोखम मा मुकी रह्या छे। અને મારું મકાન ખોડિયાનગર રોડ પર આવે છે, વિનાયક રેસિડેન્સી છે, આઈ ટાવર 101માં મારું મકાન છે। અમે રાત્રે સૂતા હતા અને અચાનક જ ધરાશાયી થઈ। શું લાગે છે બેદરકારી? બેદરકારી આ મટીરિયલની બેદરકારી સાહેબ। આજે મારા મમ્મી બેડ ઉપર છે, ચાલી નથી શકતા। હું પણ અહીંયા સૂતીથી વિડીયોમાં જોઈ શકું છું, મારા માથા પર પડી છે। અમને કોઈને જાણ આની છે, તેનો જવાબદાર કોણ કોણ અમને ન્યાય આપશે? કે અને બીજા રૂમમાં પણ આ જ વસ્તુ છે, ત્યાં પણ આ થવાની સંભાવના તૈયારીઓ જ છે। તો કાલે ઉઠીને મારા બાળકો સૂતા હશે અને ત્યાં જો કોઈ બનાવ અનઘટિત ઘટના બની જશે તો મને કોણ ન્યાય આપશે? મારા બાળકોને કંઈ નુકસાન થશે, જાણવાની થશે તો શું? અથવા કાલે હું પોતે પણ હાઈપર બીપી પેશન્ટ છું, મને કાલ રાતની ઊંઘ નથી આવતી, મને એમ જ થાય છે ફરી કંઈ થશે, મારા ઘરમાં ફરી કંઈ થશે એમ થાય છે, તો આનો મને ન્યાય કોણ આપશે? અને મારા મધરને કંઈ થઈ ગયું હોત તો? કેટલા લોકો સૂતા હતા તમે લોકો? અમે 3 વ્યક્તિ અંદર હતા, મારો મોટો બાબો, હું અને મારા મમ્મી અહીંયા બેડ ઉપર સૂત। મારા મમ્મી તો બિલકુલ પથારી વસ છે, જે પલંગમાંથી ઊભા પણ નથી થઈ શકતા। અમે તો ચલો દોડીને જતા, એમને કઈ રીતે અમારે લઈ જવા? અને એમને કઈ થઈ ગયું હોત તો, અથવા મને કઈ થઈ ગયું હોત તો મારા બાળકોનું શું થાત? કોને જાનહાની થઈ છે? કોને ના બચી ગયા છે ભગવાનની કૃપાથી, જાનહાની કોને નથી થઈ, પણ થવાની સંભાવના પૂરેપૂરી જ હતી। આ તો અમે જાગતા હતા એટલે અમને ખબર પડી, જો અમે ભર ઊંઘમાં હોત તો અમને ના જ ખબર પડત ને, તો થઈ શકવાની હતી સંભાવના। કોને જાણ કરી છે? કોન્ટ્રાક્ટર અને બિલ્ડરને કોર્પોરેશનમાં જાણ કરી છે અમે। શું કીધું છે અમને? એમણે કીધું છે કે અમે આવીએ છીએ વિઝિટમાં અને તમને પૂરેપૂરું